રેગ્યુલર આપણે એમાં બ્લેક અમૃતનો, ફૂગ અમૃત અને રક્ષામૃતનો ડોઝ આપેલો છે, આપ જોઈ શકો છો. સરસ રિઝલ્ટ મળશે આમાં. નમસ્તે મિત્રો, હાર્દિક વસોયા ફાર્મટેક કંપની તરફથી. અત્યારે જો ચણાની ખેતીની અંદર આપણે રેગ્યુલર આમાં પૃથ્વી અમૃત પાયામાં આપેલું છે. આપણે ચણાની સાઈઝ તમે છોડની જોઈ શકો છો. સરસ ગ્રોથ મળેલો છે, તેમજ અત્યારે દાણા બેસવાનું પણ ચાલુ થઈ ગયું છે. રેગ્યુલર આપણે એમાં બ્લેક અમૃતનો, ફૂગ અમૃત અને રક્ષામૃતનો ડોઝ આપેલો છે, આપ જોઈ શકો છો. સરસ રિઝલ્ટ મળશે આમાં. અને હજી પણ આમાં ફ્લાવરિંગ ચાલુ જ છે આવવાનું, એટલે રેગ્યુલર ખાસ સ્પ્રે કરવો જરૂરી છે.